બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો। મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ। આપ સાંભળી રહ્યા છો સભા પર્વમાં આજે સાંભળશું 43મું કડવું। 42મા કડવામાં શ્રવણ કર્યું, બાજી હારી ગયા દુર્યોધન દુશાસનને કહ્યું છે કે લેતો આવ રૂપાળીને। દુષ્ટ આવ્યો છે જૂની હવેલી, એ દ્રૌપદી હવેલી જોવે છે, ત્યાં કે છે હું તારો દિયર છું, તું મારા છત્રપતિની નારી છે, સતી કે તારી માને નારી કરવી હોય તો કરજે। ત્યાં સુધી શ્રવણ કર્યું। હવે સાંભળો 43મું કડવું। દુશાસન ધાયો કટી કસી મહેલમાં ચાલ્યો, દ્રૌપદી ધ્રુજી હો દુષ્ટે જઈ ચોટલો ઝાલ્યો। કીધો ક્રોધ કારમો અબળાને ઉચકી લીધી, છેકા છેક છાકે છાક્યો છજામાંથી નાખી દીધી। બની બાળા બાવરી હો બેસુધ થઈને પડી, પાપી ઉતર્યો હેઠો જઈને ઝાલી તેજ ઘડી। કેસગ્રહી તાણી હો દ્રૌપદીન ભાન આવ્યો, લાગી કર ગરવા હો કઠોર કર્મ કહાવ્યો, મૂકો જેઠ બાપજી હો ક્યાં ભોગવશો પાપ પોટલો। મારું દુખે હો માથું મારું દુખે હો તાણો નહીં ચોટલો। કઈ ખોળા પાથરે હો પાયે પડું દો મેલી, આ વેળા નથી મારું હો સગું વહાલું કોઈ બેલી। એમ વલવલતી હો ટીટોળી ટળવળે જેવી, દુષ્ટ કહે કેમ મૂકું હો તને તો સભામાં લેવી। એમ કહી મારે હો ગડદાને પાટું અતિ, છાતીમાં દે ઢીંચણ હો બેવડી વળે છે સતી। કાયર કરે કોણીથી હો
ક્રોધે ગજ તુલ્ય ત્રાડે. ઊંચી કરીને હો પાપી પૃથ્વી પસાડે. કેસગ્રહી વિજોળે હો શરીર ગયું સોલાઈ. કુખમાં લે ચૂંટીઓ હો મારે માર ધાઈ ધાઈ. મારે ઈટ ને ઢેફા હો પથ્થર ને લાકડી. વામા વળે બેવડી હો રૂએ બાળા બાપડી. શરીર સોલાણું હો રુધિરની ધારા ઝરે. બળસું બાળા તણું હો કારમી પોકાર કરે. અંગે ઉઠ્યા ઢીમણા હો શિસકે સજાય નીકળે. વાગે પેટ પાટું હો શુદ્ધ બુદ્ધ વિસરી. લોકગામ કેરું હો ત્રાસ જોઈ ભેગું થયું. ત્યાં તો કોનું ચાલે હો ટોળું વળે ઊભું રહ્યું. પુરુષો પ્રેમ દાહો જોઈ જોઈ ટળવળે. ચાલ્યો દુષ્ટ ખેંચીને હો સૌ જીવ કળકળે. ચીર ગયું ફાટી હો ફાટ્યા ચણિયા ચોળે. ચૂડીઓ નંદાણી હો રંકમાં રંકરામા નાખી રોળે. હે ચૂડીઓ નંદાણી હો રંકરામા નાખી રોળે. જેની પગ પાની હો કોઈ જ
ને દીઠી નથી, શરીર તેનું ઉઘડ્યું હો ઘસડાતી જાય છે સતી. ચીરના ગાભાથી હો એબ પોતે ઢાંકતી, કંપે કાયા કોમળ હો ત્રાહ ત્રાહ ભાખતી. ચરણનો તો મૂક્યો હો ભૂમિ પર ભામીની કદી, તેની એવી વેળા હો ઓસુડાની વહે છે નદી. હૈયા ફાટ રડતી હો દુખે ડૂબી ભામીની, દ્રૌપદી રડતી ઈ જોઈ હો રૂએ પરજા ગામની. રડે વૃદ્ધ યુવાન હો રૂએ બાળક બાળુવા, રૂએ પશુ ને પક્ષી હો રૂએ નગર ના ઝાડુઆ, રૂએ શ્વાન ગામમાં હો સ્વર્ગે રૂએ સ્વર્ગપતિ. રૂએ શ્વાન ગામ ના હો સ્વર્ગે રૂએ સ્વર્ગપતિ, પણ દુષ્ટ જનને હો દયા જરા આવતી નથી. ગગને છાયા વાદળા હો જમનાજીનું જળ સ્તંભ્યું. કોણ એનું બેલી હો અતિ આક્રંદ આરંભ્યું. ચાલ્યો દુષ્ટ તાણ તો હો સભાકને ઉચકી લીધી, દુશાસને ઉચકી હો સભા વિશે ફેંકી દીધી.
દુશાસન દોડીને કટી કસીને મહેલમાં આવ્યો છે. દ્રૌપદી ધ્રુજી છે. દુષ્ટે જઈને ચોટલો ઝાલ્યો, એને ક્રોધ કર્યો છે. અબળાને ઉંચકી લીધી, છેક છાકે છક્યો, છજામાંથી નાખી દ્રૌપદીને નીચી. બાળા બાવરી બની છે, બેસુધ થઈને પડી છે. પાપી હેઠો ઉતર્યો, જઈને એ જ ઘડી એને જાલી લીધી છે. દ્રૌપદીના કેસ પકડીને તાણી છે. દ્રૌપદીને ભાન આવ્યું, કરગરવા લાગી છે કે મારું કઠોર કર્મ છે. આજે મૂકો મારા જેઠ બાપ, ક્યાં તમે પાપ ભોગવશો? મારું માથું દુખે છે, તાણો નહીં મારો ચોટલો. ખોળા પાથરે છે દ્રૌપદી, પાય પડો મેં લીધો આ વેળાએ, મારો કોઈ સગો વાલો નથી. એમ વલવલે છે જેમ ટીટોડી ટળવળે, એમ દ્રૌપદી ટળવળે છે. દુષ્ટ કહે કેમ મૂકો, હવે તો તને સભામાં લેવી છે. એમ કરી કરીને ગળદાને પાટું મારે છે, છાતી માને ઢીંચણ ઉપર ને બેવડી વળે છે. સતી કાયર કોણીઓથી ઘા કરે છે. ક્રોધ કરીને ત્રાડી ત્રાડીને દ્રૌપદીને મારે છે. ઊંચી કરી કરીને પાપી પૃથ્વી ઉપર પસાડે છે. કેસ પકડીને વિજોળે છે. શરીર છોલાઈ ગયું દ્રૌપદીનું. કુખમાં ચોટીઓ ભરે છે. દુષ્ટ દુશાસન ધાર ધારીને મારે છે. ઈંટને ઢેપા મારે છે. પથ્થરને લાકડીઓ મારે છે. વામાં બેવડી વળે રૂવે છે બાળા બિચારી. શરીર છોલાઈ ગયું, રુધિરની ધાર પડે છે. બાળાનું બળ શું હોય? કારમી પોકાર કરે છે. અંગે ઢીમડા ઉઠી ગયા છે. શીશમાંથી કેસ નીકળી જાય છે. પેટે પાટું વાગે, સુધ બુધ વિસરી જાય. ગામનું લોક ત્રાહ ત્રાહ કરે ભેગું થયું. કોઈનું ચાલતું નથી, ટોળું વળીને ઊભું છે. પુરુષો પ્રેમદા જોઈ જોઈને બધા ટળવળે છે. દુષ્ટ ખેંચીને ચાલ્યો, બધા જીવ કળકળે છે. ચીર ફાટી ગયું દ્રૌપદીનું, ચણિયા ચોળી ફાટ્યા, ચૂડીઓ નંદાણી. રામાને રોળી નાખી. જેની પગપાની કદી કોઈએ દીઠી નથી, એનું શરીર ઉઘડ્યું છે, ઘસડાતી જાય છે સતી. એના ચીરના ગાભાથી પોતે એબ ઢાંકે છે. એની કોમળ કાયા કંપે છે, ત્રાહ ત્રાહ કરે છે દ્રૌપદી સતી. ચરણ જેને કદી નતો મૂક્યો ભૂમિ ઉપર, એ ભામિનીની એની એ વેળા આંસુડાની નદીઓ વહે છે બંને આંખોમાંથી. હૈયા ફાટ રુદન રડે છે. ખૂબ દુઃખમાં ડૂબી છે ભામિની. દ્રૌપદીને રડતી જોઈ ગામની પ્રજા રડે છે. વૃદ્ધ યુવાન રડે છે. બાળકો રડે છે. નાના નાના બાળુડા રડે છે. પશુ પક્ષી રૂવે છે. ગામના ઝાડુઆય રૂવે છે. ગામના શ્વાન રૂવે છે. સ્વર્ગમાં સ્વર્ગપતિ દેવરાજ ઇન્દ્ર પણ રૂવે છે. પણ દુષ્ટજનને દયા નથી આવતી દુશાસનને. આકાશમાં ગગનમાં વાદળા છવાઈ ગયા. જમનાજીનું જળ સ્તંભી ગયું. એનું કોઈ બેલી નથી. અતિ આક્રંદ આરવ્યું છે દ્રૌપદીએ. દુષ્ટ તાણતો તાણતો ચાલ્યો છે ને સભા જોડે આવી ઉચકી લાવીને સભામાં આવીને ફેંકી છે. ફેંકી સભામાં સુંદરી, સહુને પ્રગટ્યો શોક. વલ્લભ વદે બારણે રહ્યું, રડતું રૈયત લોક. આગળની કથા 44માં કડવામાં કરશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.